ખોટ લાગી જાય બાપ દાદા દેખાય તને 5 આંગળીના તેરવા પૂજી હોય મારો વિશ્વાસી ટોયો મારી મેલડી ક્યાં હતાણી કે મેલડી બાપ મારી વિશ્વાસી દેવી મારી ગરીબાઈની દેવી બાપ મારી હવાશર ગરીબાઈની દેવી દાદા બેઠાડા કરમ ભાગલાની દેવી આ મારી હા દાદા બેખાના પૂજા પાની દેવી મારી જીવડાના ગઢની દેવી મારી નાની બાળકી રમે દાદા બેખલાની બાળકી રમે ये ओळखी ले मन ओळखी ले मारा जीवन मन ओळखी ले हमारी सावना ये मालो मोठा जो मारनामा मालो मोठा जो દરિયાના લોટીની દેવી મારી જબડુહાના વ્યવહારની દેવી મારી લંગરિયા વાણની દેવી ભાઈ ભાઈ એ વાણવાલા માન વાણવાલા દરિયાની દેવી વાણવાલા રે हाँ दादा हाँ दादा भाई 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 ये तरवारों ना तोड़िए में डालो पूरो पूरो
વસ્તીના ટોસા ટુંબાજ ખાવાના મળે મરી દેવી. ઓહો ભુવા થયા પછી આમાં પગાર નથી બનતા કે પેન્શન નથી મળવાનું, પણ વસ્તીના એક ધણી બની જાઓ. પછી જો ભુવાની થોડી ભૂલ જાય, ભુવાની માથે રામ પાણી રવાય. વસ્તી ભૂલ કરે હાલ, પણ ભુવો ભૂલ કરી નો હાલ. ભુવો આમ નથી કરતો, ભટિયાર આમ નથી કરતો, પણ ભલા માણા ભુવા થયા પછી શું કેટલું આવે છે તો ઈ ભુવો જાણતો ને દેવી જાણતી હોય. આપણે બોલી નાખું, બોલવાથી બકવા તણી બહુ લાગે બીક. થોડું બોલાય પણ ઠાવકું બોલાય તો જ ઠીક. થોડું બોલી પણ સારું બોલી, કોકને ગમે એવું બોલી તો જ મજા આવે. બહુ બોલવાથી ગાંડામાં ગણતરી થાય, કાનું મગજ છટકી ગયું. બોલવાથી બકવા તણી બહુ લાગે બીક. થોડું બોલાય પણ ઠાવકું બોલાય તો જ ઠીક. સત બોલું ને સત હાલું તો દેવી તમારી ભાલે રે. ભૂવો રહ્યો આખી વસ્તીનો ધણી થઈ જાય. પછી નાનું છોકરું હોય ને એનું બાવડું ચાલ્યું હોય તો એ વસ્તીનો બાપ થઈ જાય. એ ભલે છોકરું રહ્યું પણ દેવીને ગમ્યું છે ને એને એનું બાવડું ચાલ્યું. વસ્તીનો મુજાવર થઈ જાય. વસ્તીને કાંઈક તકલીફ પડી હોય ભુવાને કઈક મારી ભુવા દાદા આવું છે જો કાંઈક દેવી કહે તો, એટલે ભુવો જો વિશ્વાસીની ભક્તિથી બેહી જાય અને દેવી હામું તાર લાગી જાય, તુહી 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 તાર લાગે એટલે દેવી કાંઈક એનો રસ્તો ઉકેલ કરી દે બાપ. પણ એના પગ ચાલો તો જ્યાં ત્યાં દાણા સુથાય કરો એમાં મેળ પડે નહીં. જેનું કળ હકુમળું હોય ની વસ્તી હકુમળી, કળ વાંકું એની વસ્તી વાંકી હોય. ગમે ત્યાં ધોડો તો કાંઈ મેળ પડે નહીં. આ કળ ભુવા થયા પછી કહળ 100 મહિના સુધી હાલ. વસ્તીને કોઈને કડવો કાંટો ન વાગળ અને નસકોરી ન ફૂટે. ઈ દેવી ત્રણ તાલા હાલી કહેવાય બાપ. કહળ હાલ્યું કહેવાય. આ ભાઈને માંડવા જતા ચેખલા ને ભુવો ઓફ થઈ ગયો. ધૂણવા બેઠો ભુવો. હજી આ લોકો કે અમે એક હજી બોલ્યા છે થોડુંક ગાય તાર ભુવો ધૂણે ભેગો અહીંયા રામચરણ પામ્યો. આને શું સમજવું દાદા? એ દાદો સમજવું એમ ન કહેવાય ને. આને કઈ ગતિ સમજવી? ઈ પ્રકારે એનું લખેલું હશે કે કાંઈ એની અધોગતિ હશે કે કાંઈ એનું કાંઈ પાપ હશે. પણ દેવીના ભુવા થયા પછી દેવીને તમે નીતિ નેકી ટેકીથી ભજો સાહેબ, અને દેવી જીવતાનો જાનૈયો બને. પણ તમારું જીદી આઈનું ભૂરાઈ જાય, ઉપરવાળાની ચીઠી ફાટે એટલે દેવી તમારી પડખાયું ગઈ જાય. એ બાપ આ તારો જીવતાનો તો જાનૈયો બનીશું, પણ મુવા પછી જો કાંધિયો બની તને વળાવવા ન આવું ને તેથી તો મને દેવીને તાજીમ ન થાય. આ દેવીને આ તમારું કર્મ ભલામણ. તમે ગમે એટલી ભક્તિ કરો ને સાહેબ, પણ તમારું કર્મ હોય, નીતિ નેકી ટેકી હોય, વિશ્વાસની ભક્તિ હોય તો જ તમારું ફળીભૂત થાય સાહેબ. બાકી 100 મહિના સુધી અહીંયા પડ્યા રહો તમારું નીતિક્રમ ન હોય ને તો કાંઈ મળે નહીં સાહેબ. નીતિક્રમ વાળી ભક્તિ છે. હલ આ ગુગળીને ધૂબર્યું ને તરત અવાજ બે યાદ.
ભૂખે હુવાડું ભોય પસાડું તનની ઉતારું ખાલ એટલું કરતા ભક્તિ જ મેલની એ પછી કરી જ દઉં તન ન્યા ભૂખે હુવાડું ભોય પસાડું તનની ઉતારું ખાલ તમારો દેહ ખાખ થઈ જાય સાહેબ હાડની કાંગસ્યું થઈ જાય દેહનું બલિદાન આપો અને એટલું કરતા જો તમે ડગો નહીં સાહેબ તો દેવી પ્રસન્ન થાય સાહેબ હવારમાં અગરબત્તી કરતા હોય જો કાક બૈરું બોલ્યું કે આમ નહીં આમ કરજે અહીંયા દેવી નો આવે સાહેબ અહીંયા હોમ મિનિસ્ટર આવ પછી ફડાફડી થતી હોય બગડા સટી બોલતી હોય જાકાજી બોલતી હોય ઈ નહીં આ તો તમે તાર લાગી જાય સાહેબ બધું મેલી દો દેવીના બની જાઓ સાહેબ એટલે એક વખત હોળ કળાએ ઉતરીને તમારું ભલું કરી દે તમારું તો કરે ભલું પણ તમારી હાથ પેઢીને તારી દે સાહેબ આ ધર્મ અને આ નીતિ આ કર્મ અને આ દેવી તમે માતા કોઈ વાળી ક્યાંય વાળી માતા આપણા શરીરમાં જો આવે તો આપણું શરીર ફાડી ન નાખે પણ એક પવન રૂપી થાય એક ઝોલો આવે છે એનો એક ઝોલો અને એમાં જો વાત માંડી જાય એટલે હોળ વાલની રતિ બની જાય આ દેવી શક્તિની આગળ ભૂરવું ભૂવા થયા પછી કેટલું પાળવાનું આવે છે કેટલું સાંભળવાનું આવે છે તો ભૂવા થયો એને ખબર હોય કાના દાદા તમને ખબર છે તમારો તો ઘણી ઉંમર થઈ ये मारी आप मायनी नहीं मारी देवी दीदी ये मारू धरती माज कोई धनी नहीं देवी जेदी भीड़ पड़ माठी दशा पे हवानी होय साहेब तेदी काका खूटी जाए कटम खूटी जाए पायु में भाग पड़ा वाला वेरी बनी जाए પણ પોતાનું લુગડું પારકું બની જાય સાહેબ આ દશા જેથી દશા વળતી થાય મારી દેવી દશા માંથી વ્યાતી કોઈ શેર મીઠું ન જોખા સાહેબ કોઈ શીકણી ન લે કોઈ બેઠું બોલાવવાની પોતાનો પડસાયો સાથ છોડીને ઉભો રહી જાય દેવી પોતાનો પડસાયો પણ સાથ છોડી દેતો હોય બાપ આ દશા ડગો નહીં એમાં જો પગ ખોડીને તમારા બાપ દાદાનું ધર્મ હોય એક ગાયના શીંગડાની માથે રાયનો દાણો ટકે એટલું ધર્મ પડ્યું હોય ને સાહેબ તો તમારી હાથ પેઢી તરી જાય હા મારી હા દાદા મેઘાના ધર્મની દેવી ભાઈ એક ગાયના શીંગડાની માથે રાયનો દાણો કેટલો હોય ઈ ટકે એટલું ધર્મ જો સાહેબ પેઢીમાં પડ્યું હોય ને તો તમારી હાથ પેઢી તરે પણ જો ધર્મ પડ્યું હોય તો અને વડવાએ કઈક નીતિ કર્મથી કમાણી કરી હોય તો બાકી અવાડાના ડાટા કાઢવાના ધંધા કર્યા હોય તો કાંઈ વળ નહીં નીતિ કર્મની વાત હું તો એટલું જ કહું છું કે દેવીને જો અગરબત્તીથી માનતી હોય ને તો શ્રીફળ ન મળે પગે લગાય મારી રોટલો દઈ જાય બસ ધંધો આપ મારી ઊંડું આમાં ઉતરવામાં તાગ આવ્યો કઈક વયા ગયા સાહેબ તો આપણે કઈ વાળી નીકળી મારા રાખલો અતણી મારી દેવી મારા ગરીબ નો અતણી ત્યાં રોકાણી વરી દેવી ये मानी वाला હતા ઈ વયા ગયા મારી દેવી રે ये મારી ડાયાના જ પડી ગયા દુકા પણ વાડી હંસલા હતા ઈ હાલ્યા ગયા એ જેના પગલા જ કોઈ પડ્યા રિયા
બળી તુથી લાગ્યો તાર મારી દેવી દેવી એ તું જોતી કેમ નથી જરા પણ બાડી મામા કરી અમે મરા દેવી એ મારું માવતર મટતી નહીં મેલડી અને જે અત્યારે ભજન છે ને સાહેબ માં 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 કરીને એની વાહન વાય બેહી રહી છે ઈન જ દક્ષ અને જે ભજતા નથી ને ટોસા ટુંબા મારીને લીલા લ્યા આનું શું કારણ ખરેખર હું ઘણી જગ્યાએ મેં ટપોરો કરી જોયો વાહ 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 મારી દાદા રામાની દેવી ભાઈ ભાઈ ભજઈ ન ભૂલી જની મારી દેવી દાદા રામાની બાળ કીર્તન વારી તમારા બાપ દાદા એ મેલડીયું ન પૂજ્યું હોય એ તમારા વડવાઈ જો ખરી નીતિની કમાણી કરી હોય અને ભલા મારા જો તમારા બાવડા ચાલ્યા હોય ને અને ભલા મારા ટપોરો મારો અને તમારા બાપ દાદાની દેવી જો આંકડો ન મારે ને કાં તો દેવી ગામતરું કરી દે હોય બાપ તો કોઈ માં જાય આવી કડિયામાં પુતળી બનાવી હાલી નીકળ્યા હોય કા તો વડવાએ ખોટી કમાણી કરી હોય મારી દેવી દાદા કર્મશી ના પોકારની દેવી રે દાદા રામા મકવાણાની પુતળી તનવારી જેના બાપ દાદા દેવીઓને ભજી હોય ને ભલા માણા હે અને દેવીને પોતાના હૈયાનો હાર કરી રાખી હોય પોતાના કાળજાનો કટકો કરી રાખ્યો હોય ને ભલા માણા ઈ દેવીને કદાચ જોની વસ્તી ટપોરો મારણ 6 મહિનાનું છોકરું 6 મહિનાનું છોકરું ઘોડિયામાં હૂતું હોય ભૂલે ચૂકે ટપોરો મારી દે અને 3 દાડા ખમકારો કરીને ભીનો રહે તો તમારા વરવાની કમાણીમાં ધૂળ પડી ગઈ સો મહિનાના છોકરા ધુણાવતા પાછી પડવું નહીં દાદા કરમશીનો બોલ જાલી યુગીરું મેલડી દાદા રામાની નામી બાળકી ચારો કાણી દાદા રામા વિશ્વાસની દેવી દાદા કર્મશીની મેલડી આવી હારી નામી બાળકી રમે
તમારા 10 નામી હનુમાનની સેવા કર્યો અને કમાણી કર્યો અને સિદ્ધ કર્યો હોય ને બાપ અને કદાચ હનુમાન જતીને જો ટપોરો મારીએ અરે જેદી આવીને ગોનોરો તેદી મને કર્મસી ઝાલાના 10 નામીને ખોટ બેહી જાય બાપ જહો દાદા જહો જો કમાણી કરી હોય સિદ્ધ કર્યો હોય મારો હનુમો જતી મારો 10 નામી દાડો ક્યાં રોકાણો દાદા કર્મસી નો દેવ ક્યાં રોકાણો વરી ના દાદા ભાઈ ભાઈ ये वाले पाली से लाल लंगोट समझी ले बजरंगी वालो अजनी नो जायो हनुमान समझी ले बजरंगी दादा हो समरी ले बजरंगी वालो अजनी नो जायो हनुमान समरी ले बजरंगी आ साउंड जय गिरनारी साउंड जय गिरनारी साउंड जय गिरनारी साउंड बजरंगी वालो आकाशे उड़ो उड़ो जाए समरी ले बजरंगी जहो दादा जहो दादा गणपति हो गणपति हो ये वाले
જો કાના દાદા તમે સાલુ ગાડીએ ચડ્યા તમે સાલુ ગાડીએ ચડ્યા હતા સ્પેશિયલ તમારું રિઝર્વેશન નતું આ તો અત્યારે રિઝર્વેશન વાળી વાત આવે સાલુ ગાડીએ તો હું ચડી જાઉં એમ નથી આપણે તો સ્પેશિયલ રામા દાદા નાના બાળકીના દર્શન કરવાના દાદા મારી વાત હાસી ખોટી એટલે એવું નથી માતા એમ નથી કહેતી કે તમે નાળિયેર આપજો તમે નહીં આપો જગતમાં કોઈ નહીં આપે બોર બોર જોડા હાઉડા પડી જાય બાપ મારા જીવન જી રે મન વિશ્વાસ નદ કો કરીને જતી રહી દેવી મારી ઓછી મુડી નો ધણી મારી મેલડી મારી નામી બાળકી દાદા રામ લાપ કી રાની પૂંજડી દેવી દાદા રામ લાપ કે રાના પુકાર દી દેવી દેવી અમારી હા કે મારી દાદા રામાય જો તને પૂજી હોય મારી બહેરની બાપ કેલા જુગ જાય જુગનો પાયો જાય પણ કદાચ રામલા ડોહાના જો કરમ ભાગલાની મેલડી બોલીને બીજું બોલું બાપ જેથી તો મારું મેલડીનું નાનામી બાળકીનું ખાધું હરામ થઈ જાય બાપ મારી આપ માયણી નહીં મારી દેવી મારું રામ નાનું ધરતી માં કોઈ ધણી નહીં દેવી તે દિન નામી બાળકી બાવડું ચાલી ઉઠી ખમા ખમા મારા બકવાણા તન ઘણી કમાયું તારો કડિયો રેડો કરીશ નહીં મરી નામી દાદા રામ નાની પૂતળી તનવારી ઝુંવરી દેવી દેવી કઈ બાપ જુગ જાય જુગનો પાયો જાય પણ મારી નનામીનો બોલ જાય ને બાપ તેથી તો જગતમાં મારી રામલાની મેલડીના સાડિયા બંધાઈ જાય બાપ હા હા મારી હા હા મારી હા દાદા રામાની બાળકી રમે હારી નામી મેલડી રમે યે
હા મારી માલણ હા જય હો મારી નવાનગરની ભાઈ ભાઈ ये जे जोरे जो बाबा भटकू रोटलो जो ने बाबा हमारो वीर हाँ भाई भाई बारी अटीरे आखरी रंगे बारी अटीरे आखरी रंगे
ઢોલ રે વગા એ મારો ઢોલીડો રમવા આયો મારો ઢોલીડો રમવા આયો ભાઈ ભાઈ ये मारो बारवीर बावलियो आयो मारो बारवीर बावलियो आयो ये आमोय आ करना हो અમારા બાવાજી ક્યાં ગયા પાંચ આખરીઓ બાવાજી હજી બાકી છે દાદા અડધું શું કરવા મૂકો છો અરે ના પણ બાવાજીને આવવા દો ને તમે આખો દિવસ ગાંજો ફૂકો છો ને અત્યારે અહીં શું વાગે અરે સલામત પીઠા હું ફરી દઈશ અહીં આવો અરે આવશે ये गडरी नारथी आयो जोगीड़ो पण गोरो न कोण केलो મારો પાંચ આખરીઓ હોય બાપ હે એ મારો પાંચાલી રાજા આયો મારો પાંચાલી દેવતા આયો
કે 2 કલાક ગુણો હો કાના દાદા દાડી અલગ દે આઈ બીક લાગે છે કે હાવડા તો કે હશે દાદા હશે એટલે પાણી પાવ થોડુંક ભાઈ ભલે નો કરો ને ભલા માણા ઈ બેઠી છે બેહી રવા દે આવશે તો અહીં ધૂણી લઈ આવશે તો ધૂણી લઈશું આવશે આવશે હજી આ ભાઈ ધૂણો ઓલામ ના આવે શું એ કરી છે પણ આ ભાઈને ધૂણાવાના છે હા તો તારો વારો આવ્યો જો એ લઈ દઈને બેઠા જો લીંબુ લઈને આયા લીંબુ શું કરશું શરબત બનાવીને પીવરાવાનો લે આવે છે માતાજી આવે છે આવા દાદા અમારે તો દાદા ઘણા છે ભલામણા પણ અમારા એક જ દેવું આવતું હોય તમારી કને આટલો કોથળો તો ભર્યો છે કોથળો ભર્યો છે એટલે ઈ કાંઈ સમજાણું નહીં દાદા દેહાની દેવી ને દેહા સાવડાની દેવી મેલ હું ચા ના પાડું હાલો
હાલ હાલ ઠીક